ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, બટાકો એવો છે ને કે દરેક શાકમાં ભળી જાય, એમ આ એક ડીશ પણ એવી છે કે બધી જ જગ્યાએ ભળી જાય. ગમે તે પ્રસંગ હોય, નાના મોટા બધા હોંશથી ગરમા ગરમ ખાય, એ છે આપણી પાવભાજી. ફ્રેન્ડ્સ, બહુ જ ઇઝી મેથડ છે અને આ કોઈ રેસીપી નથી, બધા જ પોતપોતાના ઘરે બનાવતા જ હોય છે. પણ હું કેવી રીતે બનાવું છું ને એ તમને બતાવું છું, તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો ચલો, જો આ મસ્ત મજાની પાવભાજી આપણે રેડી કરીએ. તો એના માટે એક મીડિયમ બટાકો એટલે લગભગ 100 ગ્રામ બટાકો એટલું જ ફુલેવર મેં લીધું છે. એનાથી અડધી કોબીજ લીધી છે અને 2 ટેબલસ્પૂન જેટલા વટાણા. બસ હું તો આટલા શાકભાજી નાખું, ના ગાજર ના બીટ, કંઈ નહીં, પણ સરસ બનશે. પણ હું બાફતી વખતે એમાં આ અડધું કેપ્સિકમ, પાવભાજી 2 જણ માટે છે એટલે અડધું, જો વધારે હોય તો એ પ્રમાણે ક્વોન્ટિટી વધારવાની. લસણ ઉમેરવાનું અને 2 લીલા મરચાં, આટલું તમારે બાફવામાં જ નાખવાનું, એટલે આ શાકને એક ફ્લેવર મળી જશે. નહીં તો તમને જે ફિકાસ લાગે છે ને એ નહીં લાગે. એટલે તમે આ એક ચોક્કસ ટ્રાય કરજો કે કેપ્સિકમ, મરચું અને લસણ બાફવામાં જ નાખવાનું, થોડુંક મીઠું અને થોડીક હળદર. હવે પછી આપણે હળદરનો યુઝ નહીં કરીએ. બસ એને બરાબર મિક્સ કરી અને કુકરમાં મૂકવાનું. તમે ડાયરેક્ટ આવી રીતે કુકરમાં પણ બાફી શકો, પણ હું તો આવી રીતે તપેલીમાં, એટલે કંઈક આગું પાછું હોય, આપણે કામમાં ભૂલી જઈએ કે કંઈક આગળ પાછળ થઈએ તો આપણું શાક નીચે ના ચોંટી જાય. બસ આવી રીતે મીડિયમ ગેસ ઉપર 3 વિસલ. હવે એ કુકર થાય ને ત્યાં સુધી આપણે ગ્રેવીની તૈયારી કરીએ. તો એના માટે મેં આ લસણ લીધું છે 7-8 કળી જેટલું, અને 1 ચમચી મોટી કાશ્મીરી લાલ મરચું. આપણે એની પેસ્ટ બનાવવાના છે, થોડુંક પાણી ઉમેરીને થોડીક લિક્વિડ કરવાના છે, અને એ પેસ્ટને આપણે સાઈડ ઉપર કાઢી દઈએ. જો આપણી પેસ્ટ એકદમ સરસ રેડી થઈ ગઈ છે. હવે એને કાઢી લઈએ અને એ જ જારમાં આપણે ડુંગળીને પણ ક્રશ કરવાના છે. આપણે ના ઝીણી સમારવાના છે, કશું નહીં. પલ્સ મોડ ઉપર 2 વાર કરી દેશો ને તો એકદમ સરસ ઝીણી સમારી હોય ને એવી ડુંગળી થઈ જશે. કશી ઝંઝટ નહીં કરવાની. જો સહેજ પણ પેસ્ટ થઈ છે, એકદમ અધકચરી છે. આ બહુ ઇઝી મેથડ છે. જો કમ્પ્લીટ છે કે નહીં? બસ હવે જો આપણું શાક બફાઈ ગયું, કુકર ઠંડુ પડી ગયું. હવે શાકને આપણે મેશ કરી લઈએ. પહેલાં આવું મેશ કરીશું, પછી પાછળથી કરીશું. હવે પેનમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ, હમણાં આપણે તેલ બટર પછી ઉમેરીશું. તેલ થોડુંક ગરમ થાય ને એટલે આપણે જે પેલી લસણની પેસ્ટ રેડી કરી હતી ને એ અંદર ઉમેરીને તમારે 1 થી 2 મિનિટ બરાબર સાંતળી લેવાની. એમાંથી તેલ છૂટું પડવું જોઈએ, એટલે લસણની કચાશ દૂર થઈ જાય અને એકદમ સરસ રેડ કલર આવે. જો એકદમ તેલ છૂટું પડી ગયું. હવે જે આપણે ડુંગળીની પેસ્ટ રેડી કરી હતી ને જે અધકચરી, એ અંદર તમારે ઉમેરીને એને પણ બરાબર સાંતળી લેવાનું. હવે એમાં સ્વાદ પ્રમાણે તમારે મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરી દેશો એટલે તેલ જલ્દી છૂટું પણ પડશે અને સરસ ચડી જશે. હવે 1 ચમચી જેટલું, 1 ટેબલસ્પૂન જેટલું આપણે અંદર બટર ઉમેરીશું. બટર આપણે ધીરે ધીરે 1 બાય 1. હવે એ ડુંગળી કૂક થાય ને ત્યાં સુધી આ 2 મીડિયમ ટામેટાની મેં પેસ્ટ કરી લીધી છે. હવે જો પેસ્ટ એકદમ આ ફાઇન કરવાની, ડુંગળીની અધકચરી કરવાની. હવે ડુંગળીમાં તેલ છૂટું પડ્યું ને એટલે એમાં ટામેટાની ગ્રેવી જે આપણે રેડી કરી હતી પેસ્ટ, એ અંદર ઉમેરી દઈશું અને હવે એને કૂક કરીશું. હવે થોડુંક કૂક થઈ જાય એટલે આપણે મસાલા કરીશું. સૌથી પહેલાં 1 ચમચી કિચન કિંગ મસાલો, 1 ચમચી પાવભાજી મસાલો, 1 ચમચી લાલ આપણો રેગ્યુલર મરચાંનો પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. આ બધું ટીસ્પૂન નહીં, સ્પૂન, એટલે કે ટીસ્પૂનથી થોડુંક વધારે. આને થોડીક સ્પાઇસી કરવાની છે. બસ આ બધું હલાવી અને પછી આપણે અંદર આ અડધું કેપ્સિકમ ઉમેરી દઈશું, એટલે એકદમ સરસ કેપ્સિકમ રહેશે, એનું કલર પણ મેન્ટેન રહેશે. હવે જો તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં આપણું જે શાક બાફીને રાખ્યું હતું ને એ મેશ કરેલું અંદર ઉમેરી દેવાનું ને બરાબર હલાવવાનું. હવે કન્સિસ્ટન્સી તમારે કેવી રાખવી છે ને એ તમારા ઉપર છે, એ રીતે તમારે પાણી એડ કરવાનું. મને બહુ પાતળી નહીં જોઈએ, સેમી થીક જોઈએ છે, એટલે હું બહુ પાણી નહીં ઉમેરું. બસ હવે એને 5-7 મિનિટ સ્લો ગેસ ઉપર આવી રીતે થવા દેવાની. અંદર તમારે 1 બાય 1 1 ટેબલસ્પૂન બટર ઉમેરતા જવાનું. છેલ્લે તમારે 1 નાની ચમચી, એટલે કે ટીસ્પૂનથી પણ થોડું ઓછું ચાટ મસાલો અને 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો છેલ્લે ઉમેરવાનો, ધાણા ઉમેરવાનો અને 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરવાનો. એકદમ મસાલેદાર સૌથી સરસ પાવભાજી રેડી થઈ ગઈ છે. બહુ ઇઝી મેથડમાં 20 જ મિનિટમાં તમારી પાવભાજી રેડી થઈ જશે. બસ હવે બન શેકી લઈએ. તો બન માટે તેલ બટર મૂક્યું છે, લસણની ચટણી, લીલા ધાણા. તમને સાદા એમને ભાવે તો એમને, નહીં તો આ રીતે પણ તમે લસણવાળા પણ ટ્રાય કરી શકો છો. મસાલા બન, બેમાંથી જે રીતે ભાવે ને એ રીતે તમે બન બનાવજો. ફ્રેન્ડ્સ, પણ આ પાવભાજી ઇઝી પણ છે અને સરસ પણ બનશે. તો તમે એકવાર મારી રીતે પાવભાજી ચોક્કસથી ટ્રાય કરજો. જો હવે આપણા બન પણ એકદમ સરસ શેકાઈ ગયા છે, સોફ્ટ પણ થઈ ગયા છે. ચલો, હવે આપણી પાવભાજી પણ રેડી થઈ ગઈ છે. તો હવે સર્વિંગ ટાઈમ. ફ્રેન્ડ્સ, પાવભાજી ગમે તે હોય બધાને ભાવે. તો
તો તમે એકવાર મારી રીતે ટ્રાય કરી જોજો. બસ હવે આ ડુંગળી પણ મેં લાલ મરચું અને થોડોક ચાટ મસાલો, મીઠું નાખી અને ધાણા નાખીને રેડી કરી છે. થોડી ઉપરથી ડુંગળી અને 1 ક્યુબ બટર. મેં તમારી સાથે બટર આ રીતે સેટ કરવાનું પણ બતાવ્યું હતું, તો તમે એ પણ ટ્રાય કરી શકો છો. તો ચલો ફ્રેન્ડ્સ, આ મસ્ત પાવભાજી તમે એન્જોય કરજો. થેન્ક યુ.